ले फिर आ गए। तेरे को क्या लगता था कि नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे।
थाएगी ओए करेंगी बाया। अच्छा
गाता हो ત્યારે કેવું ગીત કહેવાય? नमस्ते बहन और भाइयों, बड़े ही कम शब्दों में आपको सुनाने जाता हूँ उस साल का लोकप्रिय गीत। હે આંબા ડાળે બોલે બોલે હે આંબા ડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતે હે આંબા ડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતે હે સપનામાં આવતી મને રે સતાવતી સપનામાં આવતી મને રે સતાવતી આંબા ડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતી સાથે અમે હરતા સાથે અમે ફરતા સાથે અમે હરતા સાથે અમે ફરતા કરતા મીઠી પ્રેમની રે વાતો જાનુની યાદ આવતી આંબા ડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતી प्रीत नारे बोले हमेरे बंधाना प्रीत नारे बोले हमेरे बंधाना तुझे गोरी बोलते ना तू बेटू जानुनी याद आवते હે પીપલોદમાં અમે મળતા પ્રેમની વાતો કરતા પીપલોદમાં અમે મળતા પ્રેમની વાતો કરતા હવે ગોરી કેમ રે ભૂલાશે જાનુની યાદ આવતે હે આંબા ડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતે લાલ લાલ હોટ એના ગુલાબી
બોલાવે રેવણ મળવા વેવણ દોડી આવજે બોરેડીના હાટમાં મેળા બોલાવે વેવણ મળવા વેવણ દોડી આવજે ગાંગેડીના હાટમાં ભરત એચડી બોલાવે વેવણ નાચવા વેવણ દોડી આવજે ડીજે વાળા પતલી કમરનો હું થઈ ગયો દીવાનો ઓ તારી પતલી કમરનો હું થઈ ગયો દીવાનો હું તો ભાઈ બંધ બની ગયો સોરી તારા કાકાનો એના બાને સોરી તાને મળવા આવવાનો ઓરે સોરા તો હું લેવા એવું કરવાનો ને ડર લાગે છે સોરા મારા કાકાના રોમાતી કરે
इश्क में बेकरारी ओ मिले ना तुम्हें इश्क में बेकरारी सदा खुश रहो तुम दुआ है हमारी
भिखरिया है भिखारी।